हेलो स्टूडेंट, કેમ છો? મજામાં? સાઈરામ. હવે લાસ્ટ ટોપિક માં આપણે અભ્યાસ કર્યો હતો આલ્કેન હાઇડ્રોકાર્બન ની બનાવટ, જેમાં કેટલાક મે તમને ઇન્સ્ટન્ટ માં ક્વેશ્ચન આપ્યા હતા. ઘણા બધા એ છે એ સોલ્યુશન આપ્યું તો અને સાચું જ હતું, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. પણ જે હજી ઇનએક્ટિવ સ્ટુડન્ટ છે એને ખાસ પ્રયત્ન કરજો, કારણ કે આ બધું આગળ જતા ઉપયોગી થશે. सामान्यतः क्या क्या विद्यार्थी है साचा जवाब आप्या था एनु हूँ नेक्स्ट लेक्चर में छे ए बताना नाम आपीश. आज आप शुरू करसो अल्कोहल ना रासायनिक गुणधर्मो. हवे अल्केन नी बनावट भणा, अल्केन ना भौतिक गुणधर्मो पण आवे छे, पण भौतिक गुणधर्मो नी जरूर नथी. पण सामान्य रीते हूँ ए मौखिक कही दऊं तो एक थी चार कार्बन वाला अल्केन हाइड्रोकार्बन छे वायु होय, पांच थी वधु कार्बन धरावता प्रवाही होय, अने बार थी वधु कार्बन धरावता छे ए घन अवस्था में होय छे. जेम जेम कार्बन श्रृंखला वधे, अणु भार वधे, तेमना उत्कलन बिंदु वधे छे. तो आयना सामान्य भौतिक गुणधर्म क्या, जेमा उत्कलन बिंदु आवे, भौतिक स्थिति आवे, पण एटलू एनी जरूर पड़ती नथी. पण रासायणिक गुणधर्मो छे એ ખૂબ જ અગત્યના છે. ઓર્ગેનિકમાં જ્યાં જ્યાં આપણે કેમિસ્ટ્રીની ઓર્ગેનિક કેમિસ્ટ્રીની પ્રક્રિયાઓ ભણશું ત્યાં ત્યાં આનો સંદર્ભ આવી જશે, કારણ કે 13મા ચેપ્ટરની દરેક પ્રક્રિયાઓ જો યાદ હશે ને તો 12મા ધોરણનું ઓર્ગેનિક પોર્શન જે 10 થી 13 ચેપ્ટર 10 11 12 અને 13 એમ ચાર ચેપ્ટર છે એમાં સરળ બનશે. અને 12મું ચેપ્ટર છે ફંડામેન્ટલ બેઝ છે, એટલે એ પણ છે સાથે સાથે યાદ રાખવાનું, બરોબર? એ આના પહેલા પણ મેં તમને કીધું હતું. હવે આલ્કેન હાઇડ્રોકાર્બનના રાસાયણિક ગુણધર્મો એટલે કેવી રાસાયણિક પ્રક્રિયાઓ આપે છે. તો આલ્કેન છે ને પહેલાના સમયમાં પેરાફિન કહેવાતું, પેરાફિન. પેરાફિન એટલે પ્યોર વત્તા એફિન. પ્યોરમ એટલે થોડું ઓછું, એફિનિલ એટલે ક્રિયાશીલ, આ લેટિન વર્ડ. એનો મતલબ કે આલ્કેન હાઇડ્રોકાર્બન છે એ ઓછો ક્રિયાશીલ છે. હવે ઓછા ક્રિયાશીલ હોય તો સામાન્ય તેની રાસાયણિક પ્રક્રિયા છે એ મુશ્કેલ બને, કારણ કે એ સામાન્ય પરિસ્થિતિમાં ઓક્સિડેશન રિડક્શન ના થાય, કારણ કે માં ક્રિયાશીલ સમૂહ છે એ આલ્કાઇલ છે. તો આલ્કેન હાઇડ્રોકાર્બન છે એની કેટલીક પ્રક્રિયાઓ આપશે, જેમાંની પહેલી છે આલ્કેનની વિસ્થાપન પ્રક્રિયા. હવે જો 12મા ચેપ્ટરમાં આપણે મુખ્ય પ્રક્રિયા ભણી ગયા વિસ્થાપન, એ જ આવશે પાછી આલ્કેનની વિસ્થાપન પ્રક્રિયા અથવા હેલોજિનેશન. તો આલ્કેન સંયોજનો સામાન્ય રીતે વિસ્થાપન પ્રક્રિયા હોય. વિસ્થાપન પ્રક્રિયાની ક્વિક વ્યાખ્યા બોલું તો પ્રક્રિયા દરમિયાન અણુમાં રહેલો પરમાણુ કે પરમાણુ સમૂહ દૂર થઈ તેના સ્થાને નવો પરમાણુ કે પરમાણુ સમૂહ દાખલ થવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? વિસ્થાપન. તો આલ્કેન હાઇડ્રોકાર્બનમાં આપણે પર્ટિક્યુલર ઉદાહરણ લઈએ, મિથેન ને ક્લોરીન સાથે સૂર્યપ્રકાશના પારજામની કિરણોની હાજરીમાં અથવા તો મિશ્રિત પ્રકાશ એવું કીધું છે. મિશ્રિત પ્રકાશ એટલે સૂર્યમાંથી આવતા કિરણો છે એ પૃથ્વી પર સ્કેટર થાય, વિખેરણ પામે. ટૂંકમાં કહીએ તો ડે લાઇટમાં દિવસ દરમિયાન જે પ્રકાશ આવતો હોય એને મિશ્રિત પ્રકાશ, ટેક્સ્ટબુકમાં શબ્દ વાપર્યો છે મિશ્રિત પ્રકાશ, ડિફ્યુઝ લાઇટ. આખા પૃથ્વી પર છે એ વિસ્તરણ પામેલી સૂર્યપ્રકાશ અથવા પારજામની કિરણોની હાજરીમાં અથવા તો 573 થી 773 કેલ્વિન તાપમાનના ગાળામાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે મુક્ત મૂલક થાય. ફરી પાછું એક ને આપણે જોઈ લઈએ જે આગળ પ્રક્રિયા ભણી ગયા. અહીંથી સમવિભાજન થશે, અહીંયા સમવિભાજન થાય તો અહીંયા પણ સમવિભાજન થશે. હાઇડ્રોજન અને ક્લોરીન ભાગીદારી કરી HCl બનાવે અને એક ક્લોરીન મુક્ત મૂલક કાર્બન સાથે જોડાય એટલે બનશે CH3Cl. મિથેનનું ક્લોરિનેશન પ્રક્રિયાથી
મિથાઇલ ક્લોરાઇડ શું બને છે મિથાઇલ ક્લોરાઇડ ક્લોરો મિથેન હવે મિથાઇલ ક્લોરાઇડ માં હજી 3 હાઇડ્રોજન છે આથી જો મિથાઇલ ક્લોરાઇડ ની વધુ ક્લોરિન સાથે સેમ ટર્મ સેમ કન્ડિશન પ્રક્રિયા પરિસ્થિતિ સમાન તો અહીંયાથી એક હાઇડ્રોજન એક ક્લોરિન HCl સ્વરૂપે દૂર થાય મિથાઇલ સોરી મિથિલિન ડાયક્લોરાઇડ બને ડાયક્લોરો મિથેન વધુ ક્લોરિન સાથે એક એક હાઇડ્રોજન નું વિસ્થાપન ક્લોરિન વડે થતું જાય ક્લોરોફોર્મ ટ્રાયક્લોરો મિથેન વધુ ક્લોરિન સાથે CCl4 minus HCl carbon tetrachloride तो मिथाइल क्लोराइड નું ક્રમશઃ વિસ્થાપન થઈ છે મિથિલિન ડાયક્લોરાઇડ ક્લોરોફોર્મ અને કાર્બન ટેટ્રાક્લોરાઇડ અથવા ટેટ્રાક્લોરોકાર્બન મળે સોરી ટેટ્રાક્લોરોમિથેન મળે છે આ પ્રક્રિયા છે વિસ્થાપન છે પણ ક્લોરિન દાખલ થતો હોવાથી એને ક્લોરિનેશન પ્રક્રિયા પણ કહે છે એને કઈ પ્રક્રિયા કહે છે ક્લોરિનેશન હવે મિથાઇલ ને બદલે મિથેન ને બદલે ઇથેન લઉં તો સૂર્યપ્રકાશના પારજાંબી કિરણોની હાજરીમાં તો અહીં ઇથેનમાં બંને કાર્બન સમાન છે પ્રાથમિક કાર્બન પ્રાથમિક એટલે કોઈ પણ એક પ્રાથમિક કાર્બન ઉપરથી પ્રાથમિક હાઇડ્રોજન નું વિસ્થાપન HCl અને ક્લોરિન દાખલ થઈ જાય મિથાઇલ ને બદલે ઇથાઇલ ક્લોરાઇડ ક્લોરો મિથેન હવે ઇથેન સુધીને આપણે વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ જોયું તો હવે આમાં થોડુંક વધારે આપણે પ્રોપેન એક સાથે જોડાયેલ પ્રાથમિક CH3 હોય પ્રાથમિક જ હોય CH3 હોય પ્રાથમિક હોય CH2 હોય દ્વિતીય હવે ક્લોરિનેશન પ્રક્રિયામાં શું થાય ક્લોરિન સિંગલ બોન્ડ ક્લોરિન હવે જોજો સૂર્યપ્રકાશની હાજરી હું અહીં પ્રાથમિક કાર્બન ઉપરથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરું અહીંયાથી ક્લોરિનનું સંભાગી તો HCl દૂર થાય તો આ શું બન્યું CH3 CH2 વત્તા ક્લોરિન મુક્ત મૂલક વત્તા ક્લોરિન મુક્ત મૂલક એ ક્યાં જોડાશે પહેલા નંબરના કાર્બન સાથે એટલે ફાઇનલ નિપજ CH3 CH2 CH2 Cl 1 ક્લોરોપ્રોપેન હવે બીજી શક્યતા દ્વિતીય કાર્બન પરથી દ્વિતીય હાઇડ્રોજન નું વિસ્થાપન અહીંયાથી ક્લોરિન HCl દૂર થાય તો શું લે CH3 CH મુક્ત મૂલક CH3 વત્તા ક્લોરિન મુક્ત મૂલક તો નિપજ મળી CH3 CH Cl CH3 2 ક્લોરો પ્રોપેન 2 ક્લોરો પ્રોપેન તો આ બંનેમાંથી વધુ નિપજ કઈ મળશે તો વધુ નિપજ છે એ 2 ક્લોરો પ્રોપેન મળે શા માટે તો કે આપેલ હેલોજિનેશન પ્રક્રિયા છે આલ્કેનની એ વિસ્થાપન ખરી પણ આપણે એક શબ્દ વાપર્યો તો મુક્ત મૂલક વિસ્થાપન
કેવું થાય છે મુક્તમૂલક વિસ્થાપન. હવે મુક્તમૂલક વિસ્થાપનમાં તમે જોવો મિથેન અને ઇથેનમાં તો કઈ પ્રોબ્લેમ જ નતો, બંને કાર્બન છે એ પ્રાથમિક પ્રાથમિક છે, પણ પ્રોપેનની વાત આવી તો ત્યાં પ્રાથમિક એ છે ને દ્વિતીયક એ છે. પ્રાથમિક ઉપરથી વિસ્થાપન થાય તો પ્રાથમિક મુક્તમૂલક બને છે, બીજા ઉપરથી હાઇડ્રોજનનું વિસ્થાપન થાય તો દ્વિતીયક મુક્તમૂલક મળે છે. હવે મુક્તમૂલક વિસ્થિરતાનો ક્રમ તૃતીય દ્વિતીય પ્રાથમિક ચેપ્ટર નંબર 12. જ્યાં જ્યાં ઓર્ગેનિકો ભણાવીશ ને ત્યારે ચેપ્ટર નંબર 12 ને યાદ કરવું જ જોશે. તો અહીં દ્વિતીયક મુક્તમૂલક છે વધુ સ્થાયી છે ડ્યુ ટુ હાઇપર કોન્જ્યુગેશન, અતિ સંયુગ્મન અસરને લીધે, બરોબર. પરિણામે દ્વિતીયક છે વધુ સ્થાયી હોવાથી વધુ નિપજ મળશે, આગળ મળશે ઓછી, બરોબર. તો ખાસ કાળજીપૂર્વક જોજો, ખાલી આપણે સમીકરણ ગોખી નથી નાખવાનું, શા માટે મળે છે એનું આપણે સંદર્ભ પણ લેતા જશું કે જેથી વધુ મજા આવે. વ્યવસ્થિત જોઈ લ્યો, આ બે તો રિપીટ જ છે પણ આ એક નવું છે એ જોઈ લ્યો, પછી ટોપિક કન્ટિન્યુ છે. હવે હેલોજિનેશન પ્રક્રિયાની અંદર તો આપણે જોયું ક્લોરિનેશન, ક્લોરિન દાખલ થાય, પણ ક્લોરિન સિવાય ફ્લોરિન બ્રોમિન આયોડિન એ પણ હેલોજન છે. તો અહીં આલ્કેનની હેલોજિનેશન પ્રક્રિયાનો ક્રમ કયો, તો કે ફ્લોરિન ગ્રેટર ધેન ક્લોરિન ગ્રેટર ધેન બ્રોમિન ગ્રેટર ધેન આયોડિન. ફ્લોરિન છે એ પ્રચંડ રીતે આલ્કેન સાથે પ્રક્રિયા કરે છે, એટલે વિસ્ફોટક પ્રક્રિયા, ત્યાં ઉષ્મા મુક્ત પણ થાય છે એટલે વિસ્ફોટક પ્રક્રિયા કરે છે. જ્યારે ક્લોરિન અને બ્રોમિન એ યોગ્ય રીતે ક્લોરિનેશન અને બ્રોમિનેશન પ્રક્રિયા આપે છે, એટલે મોડરેટલી રિએક્શન આપે, અને આયોડિન છે અતિ ધીમી પ્રક્રિયા છે, ધીમી પ્રક્રિયા આપે. આ ઉપરાંત તે પ્રતિવર્તી પણ છે. પ્રતિવર્તી શું છે એ હમણાં આપણે સમજીએ, કારણ કે આપણે વિસ્થાપન પ્રક્રિયા ભણાવ્યું હતું ત્યારે ખાલી સંદર્ભ લીધો હતો, પણ હવે આપણે અહીંયા ડિટેલમાં ભણશું. એટલે મોસ્ટ કોમન હેલોજન કયો, ક્લોરિન વાપરવામાં આવે છે. બ્રોમિનનો પ્રક્રિયા વે ક્લોરિનેશન કરતા તો ધીમો જ છે, પણ I2 નો સૌથી ઓછો ધીમો, ફ્લોરિન સૌથી વધુ પ્રબળ વિસ્ફોટક મિશ્રણ આપે. પરિણામે જનરલી જ્યાં જ્યાં આવશે ત્યાં ક્લોરિન અને બ્રોમિન વધુ પ્રમાણમાં આવશે. તો આ થયો આલ્કેનની હેલોજન સાથેની પ્રક્રિયાનો ક્રમ, MCQ માં પણ પૂછાઈ શકે. જ્યારે આલ્કેનનો ક્રમ કયો, તો કે તૃતીયક હાઇડ્રોજન નું વિસ્થાપન સરળ. આલ્કેન હાઇડ્રોકાર્બન માં શું થાય છે, વિસ્થાપન HH દૂર થાય અને હેલોજન દાખલ થાય, RH બને, હેલો આલ્કેન બને, બરોબર. પણ એમાં આ આલ્કેન હાઇડ્રોકાર્બન છે એમાં હાઇડ્રોજન નું વિસ્થાપન, તો હાઇડ્રોજન ત્રણ પ્રકારના છે, તૃતીય હાઇડ્રોજન ધરાવે, યા તૃતીય યાદ છે ને, હેલોજન ધરાવતો કાર્બન ત્રણ કાર્બન સાથે જોડાય એટલે તૃતીય કાર્બન કહેવાય, અને તૃતીય કાર્બન સાથે જોડાયેલો હાઇડ્રોજન એટલે તૃતીય હાઇડ્રોજન, નામ છે આઈસો બ્યુટેન. એનાથી ઓછું દ્વિતીય હાઇડ્રોજન, એના કહું છું દ્વિતીય હાઇડ્રોજન, એના જ ઓછું પ્રાથમિક હાઇડ્રોજન, પ્રાથમિક એના જ ઓછું મિથેનમાં. એટલે સૌથી સરળ રીતે CH બંધ તૂટવાનો ક્રમ પણ પૂછે, CH બંધ તૂટવાનો ક્રમ, તો તૃતીય હાઇડ્રોજન સરળતાથી તૂટશે, દ્વિતીય કેના થોડો મુશ્કેલ, પ્રાથમિક મુશ્કેલ, અને મિથેનમાં સૌથી મુશ્કેલ. આથી મિથેનનું ક્લોરિનેશન કરવા માટે 573 થી લઈને 773 કેલ્વિન તાપમાન રાખ્યું, બરોબર.
તો આ છે CH બંધ તૂટવાનો ક્રમ આલ્કેન હાઇડ્રોકાર્બન માં CH બંધ તૂટવાનો ક્રમ આ પણ MCQ માટે આ પણ છે એ કોમ્પિટિટિવ એક્ઝામ લેવલ માં આ ટાઈપ ના સિક્વન્સ પૂછાઈ ગયેલા છે તો દરેક NCERT ની દરેક લીટી લીટી છે યાદ રાખવાનું કે જે કોમ્પિટિટિવ એક્ઝામ માં પૂછાઈ શકે હવે વાત કરું કે મિથેન ની આયોડિન સાથે આયોડિનેશન પ્રક્રિયા કરવામાં આવે તો થશે શું જોજો અહીંથી H અહીંથી I HI દૂર થયો શું HI દૂર થયો આયોડિન દાખલ થયો તો મિથાઇલ આયોડાઇડ બન્યો આયોડો મિથેન અથવા મિથાઇલ આયોડાઇડ પણ આ પ્રક્રિયા પ્રતિવર્તી એટલે શું તો આ પુરોગામી પ્રક્રિયા કહેવાય પ્રક્રિયક નું નિપજ માં રૂપાંતર પરંતુ નિપજ કઈ મળી મિથાઇલ આયોડાઇડ અને HI હવે રેડોક્સ પ્રક્રિયામાં આપણે ભણી ગયા HI છે ને એ પ્રબળ રિડક્શન કરતા છે એનો ક્રમ યાદ અપાવી લો HI ગ્રેટર ધેન HBr ગ્રેટર ધેન HCl ગ્રેટર ધેન HF રિડક્શન કરતા તરીકે ની પ્રબળતાનો ક્રમ એટલે કે એનું ઓક્સિડેશન થશે કેનું આયોડાઇડ બ્રોમાઇડ ક્લોરાઇડ ક્લોરાઇડ રેડોક્સ પ્રક્રિયામાં આ સિક્વન્સ આવ્યો હતો તો અહીં આયોડાઇડ છે પ્રબળ પ્રબળ રિડક્શન કરતા છે એટલે પોતાનું સરળતાથી ઓક્સિડેશન થાય પરિણામે આ HI પ્રબળ રિડક્શન કરતા હોવાથી મિથાઇલ આયોડાઇડ નું રિડક્શન કરી એનું રિડક્શન કરી મિથેન અને આયોડિન મુક્ત કરે છે પરિણામે આ પ્રક્રિયાને પ્રતિવર્તી કહેવાય મિથેન અને આયોડિન માંથી મિથાઇલ આયોડાઇડ અને HI બન્યું તો ફરી પાછું HI થી ફરી પાછી મિથાઇલ આયોડાઇડ સાથે પ્રક્રિયા કરી મિથેન બનાવે એટલે અહીં આનું ઓક્સિડેશન થશે મિથાઇલ આયોડાઇડ નું રિડક્શન થશે કારણ કે જો એમાં CH3 હતો અને CH4 હાઇડ્રોજન ઉમેરણ રેડોક્સ ના આધારે પણ સમજાવી શકાય કેના આધારે સમજાવી શકાય રેડોક્સ ના આધારે પણ સમજાવી શકાય બરોબર કાય -1 -1 અને -3 +3 અને -2 થશે આ કાર્બનમાં એમાંથી -4 -2 માંથી -4 -3 માંથી -4 એટલે 2 નો ઘટાડો -1 -1 એમાંથી I2 0 તો બે નો વધારો બે નો ઘટાડો આનું રિડક્શન આનું ઓક્સિડેશન બરોબર તો અહીં આ પ્રતિવર્તી પ્રક્રિયામાં મારે મિથાઇલ આયોડાઇડ જોઈએ છે તો મારે આયોડો મિથેન જોઈએ છે એઝ અ રિએક્ટન્ટ પ્રક્રિયક તરીકે તો મારે બનાવવો છે તો કેમ બનાવવું મિથેન ની આયોડિન સાથે પ્રક્રિયા તો મારે મિથાઇલ આયોડાઇડ જોતો જ હોય તો મારે છે ને HI ને દૂર કરવો પડે એ પ્રક્રિયા કરી લે એ પહેલા મારે એને દૂર કરવો પડે તો એ HI પ્રબળ રિડક્શન કરતા છે તો એને મારે પ્રબળ ઓક્સિડેશન કરતા જેવા કે HNO3 નાઇટ્રિક એસિડ અને પર આયોડિક સોરી આયોડિક એસિડ HIO3 એટલે એને કહેવાય આયોડિક એસિડ આ તો નાઇટ્રિક એસિડ છે તમે જાણો છો HIO3 એટલે આયોડિક એસિડ વડે છે એનું ઓક્સિડેશન કરવામાં આવે છે આનું રિડક્શન થશે HNO3 અને HIO3 એઝ કમ્પેર્ડ ટુ મિથાઇલ આયોડાઇડ પછી મિથાઇલ આયોડાઇડ ને મૂકી દેશે કારણ કે HI નું કામ શું છે કે મારે ઓક્સિડેશન પામવું છે બીજાનું રિડક્શન કરવું છે બરોબર તો મિથાઇલ આયોડાઇડ કે મારે રિડક્શન નથી થવું તો HNO3 કે HI સાથે પ્રક્રિયા કરો તો એ નિયાર પ્રક્રિયા કરવા પણ ન થાવું કરવું છે ઓક્સિડેશન મારે ઓક્સિડેશન પામવું છે બીજાને રિડક્શન કરાવવું છે બરોબર તો HI કઈ રીતે રિડક્શન કરે અને HI દૂર થાય છે એ આપણે પ્રક્રિયા જોઈએ પણ પહેલા આ વ્યવસ્થિત જોઈ લેજો આ ટોપિકમાં MCQ ઘણા બધા છે આ MCQ આ MCQ પ્રતિવર્તી પ્રક્રિયા અટકાવવા માટે HI કઈ રીતે દૂર કરવામાં આવે છે HNO3 ને HI O3 જેવા પ્રબળ ઓક્સિડેશન કરતા સાથે પ્રક્રિયા કરી HI દૂર કરી શકાય છે જેથી મિથાઇલ આયોડાઇડ યથાવત રહેશે
કઈ રીતે દૂર થાય જોશું. મિથેનની આયોડિનેશન પ્રક્રિયાથી પ્રતિવર્તી પ્રક્રિયા થાય, મિથાઇલ આયોડાઇડ ફરી પાછો એચઆઈ સાથે પ્રક્રિયા કરીને મૂળ પ્રક્રિયક અને આયોડિન મુક્ત કરે છે. પરંતુ એચઆઈ દૂર કરવા માટે એચઆઈ ની કેની સાથે પ્રક્રિયા કરવાની? તો કે HIO3 આયોડિક એસિડ. આ આયોડિન નો ઓક્સો એસિડ છે, જેથી શું થશે? આયોડિન નું ઓક્સિડેશન પાંચ નો ઘટાડો છે, એક નો વધારો, એક નો વધારો, પાંચ નો ઘટાડો. તો પાંચ વાળાને એક વડે ગુણવાનું, એક વાળાને પાંચ વડે, એક વાળાને પાંચ વડે. એટલે અહીંયા માઇનસ પાંચ માંથી ઝીરો, પાંચ નો વધારો, પ્લસ પાંચ માંથી ઝીરો, પાંચ નો ઘટાડો. તો આયોડિન કેટલા થયા? પાંચ ને છ, ત્રણ દુ છ. બરોબર, અહીંયા મેં રેડોક્સ સમજાવ્યા પછી એક જ સ્ટેપમાં હું આ સંતુલન શીખવું, નહીં તો આમ આયોડિન આમ લખું, આય વત્તા આય ઝીરો ઝીરો, એક નો વધારો, પાંચ નો ઘટાડો, એક નો વધારો, પાંચ નો ઘટાડો, એક વાળાને પાંચ વડે, પાંચ વાળાને એક વડે, પાંચ ને છ આયોડિન, છ આયોડિન પણ છ આઈ આમ જ લખાયું. હાઇડ્રોજન H2O H2O ના લખો તો ચાલે, આયોડિન નો માઇનસ વન માંથી ઝીરો, નાઇટ્રોજન નો પ્લસ પાંચ માંથી પ્લસ ચાર. આયોડિન અહીંયા એક છે, અહીંયા બે છે, તો મારે પેલા અહીંયા બે કરવા પડે. તો અહીંયા માઇનસ વન ને બદલે માઇનસ ટુ. બે નો વધારો છે, એક નો ઘટાડો, બે નો વધારો આયોડાઇડ નાઇટ્રેટ માં, એક નો ઘટાડો, એક વાળા ને બે વડે ગુણો, બે વાળા ને એક વડે. હાઇડ્રોજન બે ને બે ચાર, બે દુ ચાર. તો રેડોક્સ કન્સેપ્ટ હોય તો તમે એ સરળતાથી છે એ શીખી શકો, જેથી મળતી નિપજ ઉપનિપજ કાંઈ પણ ભૂલાય નહીં. પ્યોર સમીકરણ ગોખવા જાઓ તો ગોટે ચડી ગયું. બરોબર, તો આ પણ જોઈ લેજો, જ્યાં જ્યાં આપણે રેડોક્સ નો કન્સેપ્ટ આવશે ત્યાં ત્યાં ઉપયોગી થાય. બંને પ્રક્રિયા વ્યવસ્થિત જોઈ લેજો. હવે વિસ્થાપન પ્રક્રિયામાં આપણે હેલોજિનેશન પ્રક્રિયા સવિસ્તાર જોઈ. હવે વિસ્થાપન પ્રક્રિયામાં નાઇટ્રેશન અને સલ્ફોનેશન. નાઇટ્રેશન એટલે નાઇટ્રો સમૂહ, NO2 નાઇટ્રો સમૂહ દાખલ કરો. પ્રક્રિયા એટલી ઇમ્પોર્ટન્ટ નથી, પણ ક્યાંક ઉપયોગી થઈ શકે એટલે આપણે કન્સિડર કરી લઈએ. બાકી ટેક્સ્ટબુકમાં તો છે એ ફક્ત નામ જ આપ્યા છે, નાઇટ્રેશન અને સલ્ફોનેશન. અને ઉદાહરણ તરીકે લઈએ પ્રોપેનની, પ્રોપેનની સાંદ્ર અથવા ફ્યુમિંગ એકદમ ધુમાડા કાઢતું હોય, ફ્યુમિંગ HNO3 સાથે પ્રક્રિયા કરવામાં આવે. બરાબર ધ્યાન રાખજો, HNO3 ને હું આમ લખું છું, HNO3 OH માઇનસ NO2 પ્લસ. અહીં CH3 માંથી H પ્લસ C માઇનસ,
શું દૂર થાય? H2O અને નાઇટ્રો ત્યાં દાખલ થાય, પ્રાથમિક કાર્બન આયન સાથે જોડાઈ જાય અને બને CH3CH2CH2NO2. 1 2 3, 1 નાઇટ્રો પ્રોપેન HNO3, એમાંથી OH માઇનસ NO2 પ્લસ. આ ઇલેક્ટ્રોફાઇલ છે, આ ન્યુક્લિયોફાઇલ બન્યું, H2O દૂર છે. આ ઉપરાંત વધુમાં શું થાય છે? તો કે અહીં CH1 નું તો વિસ્થાપન થયું, સાથે સાથે CC બંધ પણ તૂટે છે. CC બંધ તૂટે એટલે શું થાય? CH3CH2 બંધ તૂટ્યો વત્તા CH3. તો અહીં નાઇટ્રો સમૂહ ઇથાઇલ સાથે જોડાય છે અને મિથાઇલ સાથે જોડાય છે, માટે નાઇટ્રો મિથેન, નાઇટ્રો ઇથેન, નાઇટ્રો મિથેન એનું મિશ્રણ પણ આપે છે. તો અહીં પ્રોપેન નું ફ્યુમિંગ એટલે ધુમાયમાન, ધુવાળા કાઢતું એવું, HNO3 સાથે નાઇટ્રેશન પ્રક્રિયા કરવામાં આવે તો પ્રોપેન નું નાઇટ્રેશન થઈ 1 નાઇટ્રોપ્રોપેન, નાઇટ્રોઇથેન અને નાઇટ્રો મિથેન નું મિશ્રણ બને છે. જ્યારે પ્રોપેન નું સલ્ફોનેશન કરવામાં આવે, સલ્ફોનેશન, તો સલ્ફોનેશન એટલે SO3H સમૂહ દાખલ કરવો, સલ્ફોનિક એસિડ, SO3H ક્રિયાશીલ સમૂહ, એના માટે વપરાતો પ્રક્રિયક સાંદ્ર H2SO4. H2SO4 ને નામ લખું છું, H2SO4 પણ OH માઇનસ SO3 પ્લસ, અહીંથી H પ્લસ C માઇનસ, પાણી નાણું દૂર થયો, SO3H દાખલ થયો, CH3CH2CH2SO3H પ્રોપાઇલ સલ્ફોનિક એસિડ, પ્રોપાઇલ સલ્ફોનિક એસિડ. તો આલ્કેન હાઇડ્રોકાર્બન હેલોજિનેશન ઉપરાંત નાઇટ્રેશન અને સલ્ફોનેશન પ્રક્રિયા પણ આપે છે. નોલેજ માટે ટેક્સ્ટબુક માં આપી નથી, પણ યાદીમાં રાખજો. આગળ જતા બેન્ઝીન માં પણ આવી પ્રક્રિયા આપણે કરશું, નાઇટ્રેશન સલ્ફોનેશન, કારણ કે બેન્ઝીન પણ વિસ્થાપન પ્રક્રિયા આપે છે આલ્કેન ની જેમ, તો ત્યારે ઉપયોગી થશે. હવે નેક્સ્ટ રાસાયણિક ગુણધર્મ, અહીં ટેક્સ્ટબુક માં આપણે વિસ્થાપન પ્રક્રિયાનો અભ્યાસ કર્યો, પછી દહન પ્રક્રિયા છે, પણ વિડીયોની લેન્થ વધી ન જાય એટલા માટે, કારણ કે એ પણ વિસ્થાપનથી થોડો મોટો ટોપિક છે અને અગત્યની પ્રક્રિયા છે દહન પ્રક્રિયા, આલ્કેનનું દહન. તો એ ટોપિક એના પછીના વિડીયોમાં લઈશ, અત્યારે નાના નાના ટોપિક લઈ લઈએ છીએ. રાસાયણિક ગુણધર્મમાં બીજો આલ્કેન સમઘટકીકરણ આઇસોમેરિઝમ દર્શાવે છે, જે પણ આપણે રિપીટ પ્રક્રિયા છે સમઘટકીકરણ. તો આલ્કેન હાઇડ્રોકાર્બન, દાખલા તરીકે હું નોર્મલ બ્યુટેન લઉં, નોર્મલ બ્યુટેન, એની નિર્જળ AlCl3 અને HCl સાથે આપણે પુનર્વિન્યાસ પ્રક્રિયામાં ભણ્યા હતા, એનું નામ છે સમઘટકીકરણ. શું થતું હતું? મિથાઇલ છે CH2 સાથે જોડાય, CH2 માં હાઇડ્રોજન ત્યાં જોડાય, તો બન્યું CH3, અહીંયા CH સાથે મિથાઇલ, CH2 સાથે હાઇડ્રોજન, આઇસો બ્યુટેન, આઇસો બ્યુટેન. આપણે એને પુનર્વિન્યાસ પ્રક્રિયા કહી દીધી, રીઅરેન્જમેન્ટ, એક જ અણુમાં ફરી ગોઠવણ, બરોબર. તો આલ્કેન હાઇડ્રોકાર્બન છે એમાંથી સંઘટકો પણ બનાવી શકાય. બીજું ઉદાહરણ લઈએ, નોર્મલ હેક્ઝેન CH3CH2CH2CH2CH3, એની પણ નિર્જળ AlCl3 અને શુષ્ક HCl સાથે
गरम करता અહીં શું થશે CH3CH2 મિથાઇલ પ્રોપેન પેન્ટેન 2 મિથાઇલ પેન્ટેન વત્તા 3 મિથાઇલ પેન્ટેન 3 મિથાઇલ પુનર્વિન્યાસ પ્રક્રિયા છે પણ અહીં હેક્સેનના આ સમઘટકો પણ છે આ બ્યુટેનનો સમઘટક છે માટે આ પ્રક્રિયાને શું કહેવાય સમઘટકીકરણ બરોબર ત્યારબાદ વરાળ પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા તો મિથેનની ખાસ કરીને મિથેનની પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરવામાં આવે 1279 કેલ્વિન તાપમાન તો ત્યારે મિથેન અને પાણીની બાષ્પ વચ્ચે પ્રક્રિયા થઈ કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ મિશ્રણ મળે છે કાર્બન મોનોક્સાઇડ ને હાઇડ્રોજન વાયુનું મિશ્રણ મળે સંતુલન કરો તો અહીંયા 3 તો આ મિશ્રણને જળ વાયુ કહે છે વોટર ગેસ એને સંશ્લેષિત વાયુ પણ કહે છે કારણ કે આ મિશ્રણ દ્વારા અન્ય કાર્બનિક સંયોજનો બનાવી શકાય તો જળવાયુ અથવા સંશ્લેષિત વાયુ એ કેનું મિશ્રણ છે કાર્બન મોનોક્સાઇડ અને ડાયહાઇડ્રોજનનું તો આલ્કેનની વિસ્થાપન પ્રક્રિયા પછી બીજો ગુણધર્મ આ વિડિયોમાં આપણે નથી લેતા ત્રીજો ગુણધર્મ સમઘટકીકરણ અને પછી વરાળ સાથેની પ્રક્રિયા બરોબર પછી એક આપણે નાનકડો પોઈન્ટ આલ્કેનના રાસાયણિક ગુણધર્મોમાં લઈ લઈએ 11માં ધોરણમાં આખો પ્રશ્ન છે એ તો ના પૂછાય પણ કોઈ પણ બે ગુણધર્મ ત્રણ ગુણધર્મ બે માર્કમાં ત્રણ માર્કમાં ચાર માર્ક સુધી પૂછાઈ શકે પ્લસ ફંડામેન્ટલી તે ઉપયોગી થશે દરેક પ્રક્રિયાઓ જે આપણે ભણીએ છીએ હવે નેક્સ્ટ આલ્કેન હાઇડ્રોકાર્બનનો ગુણધર્મ ઉષ્મીય વિભંજન વિભાજન શબ્દ વાપર્યો છે ઉષ્મીય વિભંજન એટલે શું ઊંચા કાર્બન ધરાવતા આલ્કેનને ગરમ કરી અને નીચા કાર્બન વાળા આલ્કેન આલ્કીનમાં વ્યાપક રીતે હાઇડ્રોકાર્બનમાં રૂપાંતર કરવું એટલે એને કહેવાય ઉષ્મીય વિભંજન ઉષ્મીય વિભંજનમાં શું કરવામાં આવે છે તો કે વધુ કાર્બન શૃંખલા ધરાવતા આલ્કેન હાઇડ્રોકાર્બન છે એનું નીચા કાર્બન ધરાવતા આલ્કેન આલ્કીનમાં રૂપાંતર કરવું ટૂંકમાં કહીએ તો મોટી શૃંખલાના કટકા કરવા ક્રેકિંગ કરવું તો એને કહેવામાં આવે છે ઉષ્મીય વિભંજન જેમ કે હેક્સેન છે C6H14 એટલે હેક્સેન એની 773 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરો તો એ ગમે એ રીતે કટ થાય આ કાર્બન કાર્બન તૂટે આ કાર્બન કાર્બન તૂટે એના આધારે જુદી જુદી નિપજ મળે છે જેમ કે C6H12 વત્તા હાઇડ્રોજન સાદામાં સાદું ખાલી આમાંથી હાઇડ્રોજન જ દૂર થયું તો મળ્યું હેક્સીન શું મળ્યું હેક્સીન અહીં C4H8 C4H8 વત્તા C2H6 તો આ મળ્યું બ્યુટીન અને આ મળ્યું ઇથીન આ સોરી ઇથેન ગમે એમ કડકા થાય C3H6 વત્તા
બીજો કટકો C2H4 + CH4 કાર્બન ગણો 3, 5, 6 હાઇડ્રોજન ગણો 8, 14 તો કેનું મિશ્રણ મળ્યું પ્રોપીન ઇથીન મિથેન આ રીતે કટકા ગયો તો પ્રોપીન બન્યું આ ઇથેન બન્યું આ મિથેન બન્યું ટૂંકમાં કહીએ તો આ રીતે છે એ લાંબી કાર્બન શૃંખલામાંથી ટૂંકી કાર્બન શૃંખલા ધરાવતા આલ્કેન આલ્કીન હાઇડ્રોકાર્બનને સંતૃપ્ત અસંતૃપ્તનું મિશ્રણ મળે છે બરોબર તો આ છે એ ઉષ્મીય વિભંજન છે બીજું ઉદાહરણ આપીએ ડોડેકેન ડોડેકેન એટલે 12 કાર્બન ધરાવતો C12H26 તો એનું ઉષ્મીય વિભંજન થઈ અને શું મળે તો કે C7H16 વત્તા બાકીના કાર્બન શૂન્યા C5H10 ભાગે પાડ નાખવાના 7 ને 5 એટલે 12 26 માંથી 7 2 14 ને 2 16 અહીંયા 10 સાત કાર્બન વાળો આલ્કેન છે એટલે એને કહેવાય હેપ્ટેન ખબર કેમ પડે તો સામાન્ય અણુસૂત્ર ક્યુ ફોલો કરે છે 7 2 14 ને 2 16 અને 5 2 10 CnH2n પેન્ટીન તો આ ઉષ્મીય વિભંજન થયું કે આલ્કેન ની લાંબી કાર્બન શું કરવાથી જેમ કે ડોડેકેન એટલે 12 કાર્બન એ સામાન્ય રીતે કેરોસીન નો ઘટક છે પેટ્રોલિયમ નું વિભાગીય નિસંધન થાય તેમાં કેરોસીન માં કાર્બન ની સંખ્યા 10 થી 12 જેટલી હોય પેટ્રોલ માં 8 થી 10 હોય પણ એમાં તમે કદાચ 10માં ધોરણ માં એવું આવી ગયું હોય ઓક્ટેન આંક ઓક્ટેન નંબર રેખીય કાર્બન શૃંખલા કરતા શાખીય કાર્બન શૃંખલા ની અંદર પેટ્રોલ ની ગુણવત્તા સારી એ એન્જિન માં બહુ અવાજ કરતું નથી એવું પેટ્રોલ મળે એને ઓક્ટેન નંબર કહેવાય બરોબર તો એ આ પદ્ધતિ દ્વારા છે ઓક્ટેન નંબર છે મેન્ટેન કરવામાં આવે છે બરોબર તો આ બધા ગુણધર્મો છે ની પ્રક્રિયા લખી નાખજો આમાં કઈ મિકેનિઝમ નથી કોઈ પણ તમે ઘટતા કરી શકો બેલેન્સ થઈ જવું જોઈએ મોટા અણુમાંથી નાના નાના અણુમાં રૂપાંતર થાય બરોબર તમે અહીં ઇથેન બનાવી શકો અહીંયા ઇથિને બનાવી શકો ને અહીંયા બ્યુટેન બનાવી શકો બેલેન્સ કરવાનું ગમે તે મળે બરોબર હજી અહીં તમે જોઈ શકો તો પ્રોપીને મળશે મન થાય કરતા કરવાની છૂટ પણ તત્વયોગ મિતિ જળવાવી જોઈએ વ્યવસ્થિત જોઈ લેજો પછી આજનો હું ઇન્ટેલિજન્સ ઓફ ધ ડે ખરેખર આ ક્વેશ્ચન ફર્સ્ટ ટ્રાયલે સાચો આપનાર ખરેખર ઇન્ટેલિજન્સ ઓફ ધ ડે ગણાશે બરોબર એ ટાઈપનો ક્વેશ્ચન છે પેલા જોઈ લ્યો હવે આજનો ક્વેશ્ચન ઇન્ટેલિજન્સ ઓફ ધ ડે બરાબર ક્વેશ્ચન હું પણ બોલું છું C5H12 ના કયા સંઘટકની ક્લોરિનેશન પ્રક્રિયાથી ફક્ત એક જ મોનોક્લોરો વ્યુત્પન્ન વ્યુત્પન્ન એટલે વિસ્થાપિત વ્યુત્પન્ન એટલે વિસ્થાપિત આપશે એટલે એક જ મોનોક્લોરો વિસ્થાપિત નિપજ આપશે કયો સંઘટક તો એ સંઘટક તમારે કહેવાનો છે કે કેનાથી ફક્ત એક જ મોનોક્લોરો વિસ્થાપિત નિપજ મળશે બરોબર અને એ WhatsApp અથવા તો કોમેન્ટ બોક્સ માં કહી શકો છો WhatsApp માં કરો તો એનું એક્સપ્લેનેશન મને મોકલવાનું છે થેન્ક યુ સાઈરામ વ્યવસ્થિત આજની પ્રક્રિયા પણ જોઈ લેજો